સગુણા બા દાઈજો તો તારા માવતરે અપરંપાર કર્યો હો દીકરી. જાણું છું બા. હીરા મોતી માણેક જવેરાત કોઈ પણ જાતની કચાસ તારા દાઈજાની અંદર મૂકી નથી. છતાં પણ જ્યારથી પોકરણ ગઢના રજવાડાની અંદર આ ચોરીના માંડવાની હેઠ જ્યારથી બેઠા છો ને ત્યારથી દીકરી જય મહાડ મહિનાની વેલી વર હેઠ એમ તારા આંખની અંદરથી દડ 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 આહોડા પડ્યા દીકરા. શું અહીંયાની અંદર આવી હામ લઈને જાસ, શું અહીંયાની અંદર આવા હરપત લઈને જાસ, જેના લીધે આજ તારી જનતાની નજરની સામે નજર માંડવાની પણ ક્ષમતા રાખતા નથી. આય કાળજાના કટકા મારા વાલપના વિહામાં જો તારા આહોડાને જો તારી જનતા સમજી ન હકે ને તો જગતની મારી બહાર બીજું કોઈ સમજી ન હકે મારા બાળ. હું જાણું છું કે કઈ વાતની ઉણપ તારા હૈયાની અંદર આવી છે કે માંડવાની હેઠ આય કે ચાર ચાર મંગળ વળતા ને સુના વર્તા એ વાતની ઉણપ હૈયાની અંદર હામ લઈને જાસ મારા બાળ. હું જાણું છું દીકરી પણ શું કરીએ, કાં તો વિધાતા વેરણ બનીને કાં તો તારાને મારા લેખ લખતા ભૂલી ગઈ હોય, નહીતર માંડવાની હેઠ એક માં દીકરીને આવા દિવસો જોવા ન પડે. પણ દીકરા કર્મે નીકળો કીર્તાર હુનર ખરો ને હજાર છઠ્ઠીના કોઈ દિવસ ચૂકે નહીં. આખર વેડાઈ આડા ફરે આજ તમારા અને મારા કર્મ આપણને ફેડા હોય. સગુણા બા ભાગ્ય વિના ભગવાન મળે નહીં ને કર્મ વિના કાંઈ પણ મળતું નથી. કર્મ સારા હોય ને તો બેડો પાર ઉતરી જાય દીકરા. દીકરી આ જગત તારી ને મારી વેદનાને સમજી હક્યું નથી ને સમજી હકવાનું નથી. કારણ કે સગુણા બા જગત આખું દીકરીને શાપનો વારો કહે છે. પણ દીકરી તો તુલસીનો ક્યારો છે, પાણી પાઈને જતન કરો. એમાંય દીકરી આજ તમારા માવતરે તમારા નામ તો સગુણા બા ધરાવ્યા, સર્વ ગુણ સંપન્ન. તમને આજ આજુ કહેવાનું હોય નહીં રાજપૂતાણી. અને રાજપૂતનું સંતાન કોઈ દિવસ રડતું રૂડું લાગે નહીં દીકરી. જો દીકરી તમારા માવતરની કદાચ તમને 20 વર્ષની અવની અંદર કાંઈ પણ કહેવાય ગયું હોય તો ભૂલ ચૂક માફ કરજો. જેમ જળ વિનાની માછલી તલપે અને જેમ વાછરું વગરની ગાય તલપતી હોય ને એમ માંડવાની હેઠ તમે તલપી રહ્યા છો મારા બાળ. પણ દીકરી વિધિના વિધાનની અંદર અળગું પડવું પડે છે દીકરી. આ વિધિનું વિધાન છે દીકરી. વિધાતાના ચોપડાની અંદરથી પારકી લખાઈને આવે. દીકરીને કદાચ માવતરના ઓરતા હોતા નથી. એટલે જ કહેવતની અંદર કહેવાય દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય. પોકરણ ગઢના પરંગણાની અંદર હાર વેડના વેડના રાહ જોવે દીકરી. હવે જાજુ રોવાય નહીં. કારણ કે સગુણા બા નાણું તો અઢળેક મળશે પણ માંડવાની હેઠ તને આવું ટાણું નહીં મળે. માટે વેદનાની વાતો કરતા જાવ, દરડાની વાતો કરતા જાવ. માંડવાની હેઠ તારી અભાગણી મિડલ બાય તારા દરડાની વાત સાંભળે સગુણા. અને છેલ્લે એક વાત એટલી યાદ રાખજે, અને તાજ તને તારી જનતા નહીં પણ એક રાજપૂતાણી આજ્ઞા કરે છે કે સગુણા બા આર્યાની અંદર જેથી દુખડા પડે ને હે મારા વિયામાં જેથી વિપદના વાદળા માથે ઘેરાઈ જાય ને કોઈ પણ દસ હુજે નહીં ને તેથી ઝેર પીને જીવડાને ટૂંકાવજે. પણ મારી સગુણા પિયરીએ પાસી નો પડજે. આજે લાજના ઘૂંઘટા તાણીને જાસના ઘૂંઘટાની અંદર તવર કુંડના શાખના રાજપૂતોની લાજ લઈને જાવ છો. લાબરું ને હાચવજો સગુણા બા. સ્વર્ગથી પણ સોહામણું માનવને મૃત્યુ લોક એક બે વાત ઘણી દોયલી, એક મરણ ને બીજો વિયોગ. આજ તારી અને તારી જનતાનો વિયોગ છે. વિયોગની વાતો કોઈ સમજી ન શકે. કારણ કે કદાય બોલના પાટ સગુણા બા જાળવે લાગે નહીં. જેમ દાદા સૂરજને પ્રભાતનો કોર કાઢવાની સમય હોય છે ને માથમી જવાનો પણ સમય હોય છે. સમય આવે એટલે માનવનો પડછાયો પણ માનવનો સાથ મૂકી દે. આપણે તો કાળા માથાના માનવી છે સગુણા. પણ આવી વેદના એને ખબર હોય કે જેને જવતલ્યો વીર ન હોય, જેને પાદરો લાવવો ભય ન હોય, જાખરે આકડીનો બાંધનાર એક સગો માંડીનો જાયો બાંધવું ન હોય ને, જેને માંડવાની હેઠ જવતલની આમ રહી ગઈ હોય ને એ બેનને ખબર હોય કે વિદા વિનાની વિદાયું કેવી વહમી હોય છે. સતાવાણ આજ સુધી 9 લાખ લોબડિયારી પાતી કરે ભેડિયા વાળી હિંગળાજ પાસે એટલું માંગતી કે એ તમર કુળના શાખના રાજપૂતોની દેવ, એ મારા કુળની હિંગળાજ તે મને દીકરો કાનો દીધો, પણ આજ તારા લીલાગર માંડવાની હેઠ એટલું માંગુ છું
કે યુગો યુગો સુધી માતા મેનડદે બનાવજે, મને દીકરો આપવાનું ભૂલી જજે, પણ મારી દીકરી સગુણા આપવાનું ભૂલીશ નહીં, કારણ કે મારે મન તો હાચો મારો રાજકુમાર છો. હવે સાચું રોવાય નહીં. હવે દાદા આહુડા પડાય નહીં, કારણ કે તારા આહુડાનો ભાર તારી જનતાથી જીરવાતો નથી, અને એક એક તારા શબ્દ તારી જનતાના કાળજા વિધાય જાય. મારા કાળજા વિધાય જાય. દીકરી હવે જાઓ, અહીંયા ઉપર ઇમારત ચણાવી અને હારે હાલતા તાવ મારા બાળ, હાલતા તાવ. વેડલા તમારી રાહ જુએ દીકરી, વેડલા તારી રાહ જુએ છે. અફસોસ કરમાં દીકરી, જરા પણ અફસોસ કર્યા વગર તારા દરડાની વાત કરી. પણ લીલી ઓય છોને આવી લીંબડી, કે અરે રે એની શીતલ ઓય જોને પણ જેના આવા નાનપણમાં માવતર મરે, ખમા દીકરી, કે અરે રે એને સારે દશુના જુગ જુગ જીવજો મારા લાલ, જુગ જુગ જીવજો. આઈ હિંગળાજ તારા રખોપા કરશે, દ્વારકાનો નાથ તારી સંભાળ લેશે દીકરી. તને આઈ હિંગળાજ ના રખોપા મારા બા, આઈ હિંગળાજ ના રખોપા.